Welcome back. અને as we have discussed, તો આપણે અત્યારે જીઓગ્રાફીને એક કમ્પ્રિહેન્સિવલી અને કમ્પ્લીટલી કવર કરવાનો ટ્રાય કરશું. So there will be a lot of a series of essay, series of sessions, બરાબર multiple lectures હશે. બરાબર આ numbers even I yet don't know plus 20, 30 કે એનાથી વધારે maybe 50 plus sessions હશે. બટ મારો ઇન્ટેન્શન એવો રહેશે કે ક્લાસ 1 અને 2 લેવલે અને ઇવન ક્લાસ 3 લેવલે એસટીઆઈ સુધી કોઈને પણ કોન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન બરાબર બેઝડ ઓન ફેક્ટ્સ ફિગર્સ એન્ડ કોન્સેપ્ટ્સ કોઈ પણ ક્વેશ્ચન જીઓગ્રાફીમાં એટેન્ડ કરવો હોય તો તમે એટેન્ડ કરી શકો રાઈટ સો ધીસ વિલ બી ધ વે આપણે જીઓગ્રાફીને પ્રી પ્લસ મેઇન્સ પોઈન્ટ ઓફ વ્યૂ થી ભણીશું બરાબર and my coverage will include even class 1 to level and I will be including the detailing up to the UPSC level. Right, so the sessions will be detailed ones બરાબર આપણે ડિટેલ્સમાં સ્ટડી કરશું અને ઘણું બધું ડેવિએશન્સ આવશે રાઈટ આપણે જ્યાં જરૂર પડશે ત્યાં આપણે કોન્સેપ્ટ્સની ડિટેલમાં જઈશું સમજીશું કારણો સમજીશું કે જેથી તમે આ વસ્તુને વધારે સારી રીતે સમજી શકો ધીસ ઇઝ માય બ્રીફ પ્રોફાઇલ બીઈ એમબીએ નેટ પીએચડી પરસ્યુ કરતો હતો હજી પણ છે કેટ qualified for IIM Ahmedabad. I was a professor. Then I was a court manager. Whatever, this is my earlier PPT. Presently, I am a Assistant Commissioner of State Tax. I was a faculty at SPIPA in Godhra, and I have cleared GPSC means 5 times, RFO means, DYSO means, PI test, and these are some of the things. Anyway, this is just a one-time profile. જે લોકો કદાચ નવા હોય એને થોડો ઘણો આઈડિયા આવે. Since last 3 years around, I am a class 1 officer, assistant commissioner of state tax. Chalo, so anyway, this is just my brief and let us begin with the idea of geography. Right. So, geography ની સ્ટોરી ચાલુ કરતા પહેલા આપણે એક્ઝામના જરાક સિલેબસને મળી લઈએ રાઈટ સો બે જગ્યાએ તમને સિલેબસમાં જીઓગ્રાફી જોવા મળશે એક જોવા મળશે તમને ભૂગોળ તરીકે એટલે કે જીઓગ્રાફી તમને જોવા મળશે બેઝિકલી પ્રિલિમ્સની એક્ઝામમાં પ્રિલિમ્સની એક્ઝામમાં તમે એનો ફોર્મેટ જુઓ તો બહુ સિમ્પલ છે રાઈટ એ તમને બેઝિક ભૂગોળ સામાન્ય ભૂગોળની વાત કરશે અને તમને પૃથ્વી પૃથ્વીની ગતિ સમય ઋતુની વિભાવના એની આંતરિક સંરચના મુખ્ય ભૂમિ સ્વરૂપો લાક્ષણિકતાઓ વાતાવરણની સંરચના સંગઠન આબોહવાના તત્વો પરિબળો ઓવરઓલ એન્વાયરમેન્ટ કેવું છે ઓવરઓલ સિસ્ટમ્સ કેવી છે બરાબર અને આબોહવાના બદલાવો મહાસાગરો ભૌતિક રાસાયણિક જૈવિક પ્રક્રિયાઓ જલીય આપત્તિ એન્ડ ઓલ સોર્ટ ઓફ સ્ટફ રાઈટ આપણે ઇંગ્લિશમાં સિલેબસ વાંચીએ રાઈટ પણ મોરલેસ તમે સમજો તો આપણે બહુ જ ડિટેલમાં સ્ટડી કરીશું બરાબર અને બે લેંગ્વેજમાં તમને બધું મળી રહેશે બરાબર જ્યાં જ્યાં શબ્દો ગુજરાતીમાં જરૂર છે ત્યાં ત્યાં હું શબ્દો માટે ગુજરાતીમાં પણ સ્વિચ કરી દઈશ ઓકે તો ડોન્ટ વરી અબાઉટ ધી લેંગ્વેજ ધ લેંગ્વેજ વિલ બી બોથ ગુજરાતી અને ઇંગ્લિશનો મિક્સર હશે કોન્સેપ્ટ તમને સમજાઈ જશે રાઈટ તો ફર્સ્ટ પાર્ટ વિલ બી જનરલ જીઓગ્રાફી ધ સેકન્ડ પાર્ટ ઇઝ ગોઈંગ ટુ બી ધ ફિઝિકલ બરાબર વર્લ્ડ ઇન્ડિયા અને ગુજરાત લેવલે કે જે ગુજરાતના ફિઝિકલ ડિવિઝન્સમાં કેવી રીતે અલગ અલગ ભાગ પડેલા છે જમીનના ને એ રીતના અર્થક્વેક કે આવે કેમ આવે લેન્ડસ્લાઇડ્સ નેચરલ ડ્રેનેજ ક્લાઇમેટ ચેન્જ રિજન્સ મોન્સૂન્સ વેજીટેશન પાર્ક સેન્ચુરીઝ સોઇલ ટાઇપ્સ એન્ડ ઓલ થર્ડ ઇઝ ધ સોશિયલ જીઓગ્રાફી જેને આપણે જનરલી એની અંદર આપણે બીજી બધી વસ્તુઓ અગેન જુઓ ત્રણેય લેવલે ડિવાઈડ છે વર્લ્ડ ઇન્ડિયા અને ગુજરાત ડિસ્ટ્રીબ્યુશન કેવું છે ઓવરઓલ જે હ્યુમન જીઓગ્રાફી પણ આને કહી શકાય રાઈટ સોશિયલ જીઓગ્રાફી એમાં જેન્ડર રેશિયો લિટરસી ઓક્યુપન્સી એસસી એસટી પોપ્યુલેશન ઓફ proportions rural component racial components tribal religious and linguistic urbanization migration metropolitan regions ઇકોનોમિકલી જીઓગ્રાફીને આપણે જોઈશું જ્યાં વર્લ્ડ ઇન્ડિયા અને ગ્રેટ લેવલે ડિટેલમાં જઈશું अलग अलग सेक्टर्स કેવા છે એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રી સર્વિસીસ ધેટ salient features basic industrial things like agro mineral forest fuel manpower transport trade and patterns and issues right this was the syllabus from the prelims angle now let us look at the mains angle જે આપણે હમણાં જ જોયું હતું તો બેઝિકલી આપણે ફિઝિકલ જીઓગ્રાફીમાં ફિઝિકલ ફીચર્સની વાતો કરશું ઇકોનોમિક જીઓગ્રાફીમાં દરેક સેક્ટરની અંદર જઈને પૂછીશું
થર્ડ પોર્શન સોશિયલ અને ડેમોગ્રાફિક જીઓગ્રાફીમાં જઈશું અને અલ્ટિમેટલી તમે એન્વાયરમેન્ટલ ઇશ્યુને પણ ટેકલ કરશો, રાઈટ. સો અવર ફોકસ વિલ બી મચ મોર ડિટેલ્ડ વન, અને આપણે એને સારી રીતે અંદર જઈ અને સમજવાનો ટ્રાય કરવો છે, રાઈટ, સો દેટ યુ કેન હેવ અ વન્સ એન્ડ ફોર ઓલ રેફરન્સ થિંગ્સ. બરાબર. તો આપણા સેશન ડિટેલ્સ હશે, હા, પણ વાર લાગશે. Don't expect this series to be completed in 20, 30 days. It will take time, but it will be available. You will always be able to join the live session as well as the recording will be put on the YouTube. Okay. ચાલો. સો જ્યાં જે જરૂર પડશે ત્યાં આપણે થોડું ઘણું ડેવિએટ પણ થઈશું. પહેલો કોન્સેપ્ટ આવે છે કે ભાઈ જીઓગ્રાફીનો ઇવોલ્વ થાય ને, સો ફર્સ્ટ કોન્સેપ્ટ, ફર્સ્ટ આઈડિયા યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ, એટલે સિલેબસમાં નથી, but it's a logic of beginning of the universe by the Big Bang theory. What is the Big Bang theory? Right, you might have heard about in school geography માં આપણે ભણતા હતા. તો બિગ બેંગ થિયરી શું કહે છે અને એનો ઉદ્ભવ કેવી રીતે થયો શોર્ટમાં સમજીએ, રાઈટ. સો અત્યારે યુનિવર્સને જ્યારે ઓબ્ઝર્વ કરવામાં આવ્યું થ્રુ મોડર્ન ટેકનોલોજીસ, તો આપણને ખબર પડી કે યુનિવર્સ ઇઝ એક્સપાન્ડિંગ. યુનિવર્સના બધી ગેલેક્સીઓ ને બધા સ્ટાર્સ ને બધું એકબીજાથી દૂર જઈ રહ્યું છે એટ ધીસ મોમેન્ટ, એન્ડ ધ રેટ ઇઝ એક્સેલરેટિંગ. ઇટ્સ લાઈક કે કોઈ બોમ્બ ફોડ્યો હોય કોઈક જગ્યાએ અને કેમ એની કરચો બધે દૂર ફેંકાય, રાઈટ, એ રીતે યુનિવર્સ અત્યારે સખત એક્સપાન્ડ થઈ રહ્યું છે. દેટ મીન્સ કે જો ટી ઇઝ ઇક્વલ ટુ સે અત્યારે 500 છે, કે 13.5 બિલિયન છે, કે 14 બિલિયન છે, રાઈટ, આટલા ટાઈમે યુનિવર્સ જો આ કન્ડિશનમાં છે, અહીંયા અહીંયા કરચો છે ને કરચો દૂર જાય છે, સો વેન વી ગો બેક ઇન ટાઈમ and find out what happened at t at 0, that means around 13.5 billion years ago, જ્યારે માનવામાં આવે 13.5 to 14 billion years ago, જ્યારે માનવામાં આવે છે કે the whole universe was compressed into one single dot. બરાબર. અને એ ડોટ થી બિયોન્ડ જવું આપણા માટે ફિઝિબલ નથી થતું. બિયોન્ડ જવું ફિઝિબલ નથી થતું એટલે આપણી જોડે કોઈ વસ્તુઓ નથી. સી, this is what, if the universe is expanding right now, so at some point of time you can look at here, એક ટાઈમે ખાલી એક જ ડોટ હશે. that dot will have contained everything in the whole universe, you, me, whole galaxies, systems, everything, બધી જ વસ્તુઓ એની અંદર હશે. અને that dot would have infinite density, and all of a sudden it blasted. હવે એમના પૂછતા કેમ બ્લાસ્ટ થયું, nobody knows, right, but big bang theory એવું કહે છે કે big એટલે મોટો, bang એટલે ધડાકો થયો, અને એમાંથી યુનિવર્સનું સર્જન થયું. Initially there was so much energy only, and we all know energy is nothing but the form of mass. સો માસ અને એનર્જી એકબીજામાં કન્વર્ટ થતા રહે છે આ ઇક્વેશન્સ પ્રમાણે, અને પછી એ એનર્જીમાંથી જ માસ એટલે કે દળનું સર્જન થયું. m is equal to e by c square. if there is a lot of energy, તો આ રેશિયોમાં when pressure and conditions arises, temperature, pressure and all, the mass is born. માસનો જન્મ થાય છે, રાઈટ. સો તમે બધા પણ એક એનર્જીનું સ્વરૂપ છો, એ કંઈ ખાલી હાઇપોથેટિકલ વાતો નથી, ઇટ્સ અ પ્યોર hard fact. Chalo. Anyway, so we have understood a very simple concept but very essential in the foundation કે જે આપણને ફિઝિકલ વર્લ્ડ દેખાય છે. એ ફિઝિકલ વર્લ્ડની શરૂઆત જે થિયરીથી માનવામાં આવે છે, which is nothing but the Big Bang theory. આપણા સિલેબસમાં નથી, સમજવું જરૂરી છે. Then when we look at the universe, the universeમાં આપણને બહુ બધી ગેલેક્સીઝ, બરાબર, બ્રહ્માંડ જોમરની અંદર આકાશગંગાઓ જોવા મળશે, બરાબર ને. આપણી મિલ્કી વે ગેલેક્સી છે, બરાબર. જો આપણી જ્યાં ખાલી જે ગેલેક્સી છે મિલ્કી વે, એની અંદર આપણી સોલર સિસ્ટમ તો ક્યાંક અહીંયા ટપકું જેટલી છે. સો ઇમેજિન એ ટપકાની અંદર પણ સાત આખી આ જે સિસ્ટમ છે એ બધા જ છે, અને એમાંનું આ એક ત્રીજા નંબરનું રખડતું ટપકું, this is what we are, right, and we are going to study the whole structure of this all, small things જે આપણે છીએ અને જે એની આજુબાજુ ફરે છે અને જે એને અસર કરે છે, રાઈટ. સો અન્ડરસ્ટેન્ડ ધીસ કોન્સેપ્ટ. કેટલી મોટી વસ્તુ, આઈ નો યુ ઓલ હેવ સ્ટડીડ એન્ડ ગો થ્રુ ધ થિંગ્સ, બટ આપણે અત્યારે જ્યારે સમજીએ છીએ તો એકદમ ફ્રેશ ચાલુ કરશું, રાઈટ.
સો ધીસ ઇઝ અવર ફેમિલી એવું કહી શકાય. 8 છોકરાઓ, 9મા છોકરાને જતી રહેજે કહી દીધો. એનીવે બટ એ જાય નહીં, એ રહે છે. Anyways, the things are 9 planets, 8 planets, and we are going to talk more about the third planet, right? That is Earth. આપણી પૃથ્વી, બરાબર, અને આપણી પૃથ્વી પર આપણે છીએ, રાઈટ. જસ્ટ એકવાર યાદ કરી લઈએ. મર્ક્યુરી, વિનસ, અર્થ, માર્સ. માર્સ અને જુપિટર વચ્ચે એસ્ટ્રોઇડ બેલ્ટ, એટલે કે બહુ બધા પથરાઓ છે. જિંદગીમાં પથરા, અહીંયા બી પથરા. એનીવે, સિરીઝ કે જેને પ્લેનેટ બનવાનું પણ અમુક લોકો ક્લેમ કરે છે ઘણું ના ઘણું. યેટ ઇટ ઇઝ ઇન એસ્ટ્રોઇડ બેલ્ટ. દેન આપણો સૌથી મોટો હ્યુમંગસ જ્યુપિટર, સેટર્ન, રિંગ વાળો સુંદર શનિ, યુરેનસ, નેપચ્યુન, અને હવે જેને ડીથ્રોન કરવામાં આવેલો છે એવો પ્લુટો. એક મેક મેક કરીને અનધર પ્લેનેટ, સબ પ્લેનેટ જેવું માનવામાં આવે છે. એની બહાર એક બીજો બેલ્ટ છે એસ્ટ્રોઇડ્સ નો, જેને કુપિયર બેલ્ટ કહેવામાં આવે છે. બીજા બધા પથરાઓ, રાઈટ. અને વચ્ચે આમ આમ રખડતા કોમેટ્સ, રાઈટ. સો ધીઝ આર ધી ફેમિલી મેમ્બર્સ ઓફ અવર સોલર સિસ્ટમ. આપણી જે સોલર સિસ્ટમ છે એના મેમ્બરો ગણવા હોય તો ધીઝ આર ધી મેજર મેમ્બર્સ. ઠીક છે, ચલો. Today we are going for very very small things. દરેક ક્યાં છે, કેવા છે, કેટલી એક્સિસ પર ટિલ્ટેડ છે, and this is a relative size point of view, right? આપણી સાઈઝ કઈ આ લોકોની સામે છે નહીં, બરાબર. You look at the size of Earth and size of Saturn, Jupiter, even Uranus and Neptune are also much bulkier, much larger than us. ચલો, હવે પૃથ્વી છે ને, હવે મેઇન અહીંયાથી થોડા કોન્સેપ્ટ ચાલુ થશે. અહીંયાથી દિવસ અને રાતનો કોન્સેપ્ટ આવશે અને ધીમે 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 આપણે સમજીશું. હવે સમજો, પૃથ્વી છે ને એ પેલા, હા ઓકે, બાય ધ વે યુ શુડ અન્ડરસ્ટેન્ડ વન કોન્સેપ્ટ, બરાબર. બધા જ ગ્રહો ગોળ કેમ હોય છે? વાય ઈચ એન્ડ એવરી એલિમેન્ટ, ઈચ એન્ડ એવરી જે યુનિવર્સમાં જે પણ આવી બોડીઝ જોવા મળે છે સ્કાયમાં, બરાબર, એ બધી કેમ એકદમ સર્ક્યુલર જ હોય છે? Why all bodies are always circular? બરાબર, solar bodies are always circular. Essentially કોઈ પણ બોડીનો સોલર સિસ્ટમમાં જન્મ કઈ રીતે થાય? There is a dust cloud, બરાબર, or there is a cloud of some asteroids. અને એ આપણને હવે ન્યૂટનનો ફર્સ્ટ લો અને સેકન્ડ લો, બરાબર. કોઈ પણ પદાર્થને કઈ હળી ના કરો ત્યાં સુધી જે કરતો એ કરે રાખે, બરાબર. સો એસેન્શિયલી શું થાય કે જ્યારે આ બધા માસ છે, ગેસીસ છે, એકબીજાની નજીક આવે ને, સો ગ્રેવિટી પ્રોડ્યુસ થાય. એન્ડ ધીસ ગ્રેવિટી વિલ ટેન્ડ ટુ મૂવ ધેમ ઇન અ સર્ક્યુલર ફેશન, બરાબર. ઇવન સોલર સિસ્ટમ ઇઝ જનરેટેડ ઇન ધેટ વે. એવરી સ્ટાર્સ આર જનરેટેડ ઇન ધેટ વે. અને પછી ગ્રેવિટીની મદદથી આ લોકો એકબીજાની નજીક આવે અને આ જે ગોળો બન્યો એ કન્ટિન્યુઅસ પોતાની ધરી પર ગોળ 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 ફરવાનું ચાલુ કરે. સો એસેન્શિયલી ધ ગ્રેવિટી વિલ પુલ એવરીથિંગ ડાઉન ઇનટુ ઇટ્સ સેન્ટર and everything on more or large scale will become spherical. આખું ગોળાકાર શેપમાં કોઈ પણ પિંડ બનશે, બરાબર. ને આવી રીતે મોટા ભાગના તમે સોલર સિસ્ટમ્સના કમ્પોનન્ટ જોશો તો જ્યાં સફિશિયન્ટ ગ્રેવિટી પ્રોડ્યુસ થશે, બરાબર, ત્યાં સેન્ટરમાં બધું ગ્રેવિટી બનશે, એક પ્રોપર ફોર્મેશન તમને થયેલું જોવા મળશે, રાઈટ. સો ધીસ ઇઝ સમથિંગ કે જેના લીધે જોવા મળે. હવે આ જરૂરી નથી કે સીધે સીધું જ ગોળ ગોળ ફરતું હોય કે 0 ડિગ્રી પર ફરીશ. કોઈ વડે બિચારું 0 ડિગ્રી પર ફરતું હોય ને કોઈ આ એને ટક્કર મારી ગયો કોઈ પ્લેનેટને, બરાબર, મોટી ઉલ્કા કે પૃથ્વીની ધરી કેવી થઈ જાય? ત્રાસી થઈ જાય. 23.5 ડિગ્રી એ આપણી ધરી ત્રાસી છે, રાઈટ. સો ધીસ ઇઝ હાઉ ધ થિંગ્સ આર. 23.4 અને અરાઉન્ડ આટલા ટાઈમમાં આપણે એકવાર અર્થ પોતાની ધરી પર ગોળ ફરી દે અને દિવસ અને રાત થાય, રાઈટ. સો ધીસ ઇઝ વેરી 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 બેઝિક થિંગ્સ, રાઈટ. નાવ તમે જુઓ, પૃથ્વી સીધી નથી, રાઈટ. મેં તમને કીધું પૃથ્વી આ રીતે ત્રાસી ફરે છે. સો જે પોર્શન સનની સામે હશે, જે પોર્શન સનની સામે હશે
ત્યાં તમને ડે ની ઇફેક્ટ જોવા મળશે. જે પોર્શન તમને સનની વિરુદ્ધ દિશામાં હશે તમને નાઇટની ઇફેક્ટ જોવા મળશે. નાઉ beyond that there is a concept of seasons, right? So seasons નો પણ આપણે see this is all we are learning in very brief, but I think you are very familiar with all. બરાબર, આપણે અત્યારે કોન્સેપ્ટ બિલ્ડ કરીએ છીએ. આ બધા કોન્સેપ્ટને જ્યારે ભેગા કરશું ત્યારે તમે કોઈ પણ આન્સરને હેન્ડલ કરવા માટે કેપેબલ થઈ જશો, રાઈટ? સો તમે સમજો આપણે શિયાળો, ઉનાળો, ચોમાસું કહીએ, બટ બેઝિકલી એસેન્શિયલી ધેર આર ટુ સિઝન્સ. બરાબર, શિયાળો એટલે કે ધ વિન્ટર ઇઝ કમિંગ, અને ઉનાળો ધ સમર ઇઝ કમિંગ. બરાબર. સો એસેન્શિયલી શું થાય કે જ્યારે જે પોર્શન અર્થનો, બરાબર, તમે જુઓ આ ડાયાગ્રામ તમે સમજશો એટલે તમને ખબર પડી જશે. રાઈટ નાઉ અર્થ ઇઝ મૂવિંગ ઇન અ પોઝિશન કે જ્યાં સૂર્યથી વિરુદ્ધ દિશામાં છે. તો ઉપરના ભાગમાં આપણને શું જોવા મળશે? વિન્ટર, રાઈટ? અને નીચેના ભાગમાં તમને શું જોવા મળશે? સમર. ઠીક છે. 6 મહિના પછી એ જ પોર્શન સનની સાઈડે આવી જશે. એટલે નોર્ધન હેમિસ્ફિયરમાં તમને this again talking about the comets. બરાબર, પણ ફરી એકવાર જો જે પોર્શન સનની સામે એક્સપોઝડ હશે ને ત્યાં તમને ડાયરેક્ટલી સનની હીટ મળશે આ કમ્પોનન્ટ પર. આપણે જે કર્કવૃત્ત અને મકરવૃત્ત કહીએ ને એના પર તમને વધારે ને વધારે સીધા કિરણો જોવા મળે અને એટલા માટે ત્યાં હીટ વધારે જનરેટ થાય. બરાબર, આ વસ્તુ, આ કોન્સેપ્ટ યાદ રાખજો. અને ફરી આપણે રિકોલ કરશું જ્યારે ઇન્ડિયન વેધર, ઇન્ડિયન સિસ્ટમને સમજીશું. બરાબર, અને એને એક અન્ડરસ્ટેન્ડિંગ થી પ્રોપર સમજવાનું ટ્રાય કરીએ. ઠીક છે. સો ધીસ ઇઝ હાઉ ધ થિંગ લુક્સ લાઈક. બરાબર, દિવસ અને રાત આ રીતે થાય છે. બરાબર, ગેટિંગ ધીસ? બરાબર. હવે બીજું, સિઝન્સમાં ઋતુઓ આવે છે. બરાબર, તો જુઓ અર્થ છે ને આ રીતે સેમ એંગલમાં સનની આજુબાજુ ફરે રાખે. ઠીક છે. અને આ રીતે તમને ઇક્વિનોક્સ, ઇક્વિનોક્સ એટલે જ્યાં દિવસ અને રાત સરખા થઈ જાય. બરાબર, દિવસ અને રાત ક્યારે સરખા થાય? એક તો ઓક્ટોબરમાં, બરાબર, હમણાં જોઈ જશે, અને બીજું આવે છે માર્ચ. ઠીક છે. સો ઓક્ટોબર અને માર્ચમાં એક્ઝેક્ટલી કોઈ પણ પોર્શન એવો નહીં હોય કે જે એક્ઝેક્ટ સૂર્યની સામે હોય, નોર્ધન હેમિસ્ફિયર કે સાઉધર્ન હેમિસ્ફિયર. એટલા માટે બેયને સરખો સૂર્યપ્રકાશ મળશે, ઇવન ઇફ ટિલ્ટિંગ ઇઝ ધેર. અને એટલા માટે અહીંયા તમને શું જોવા મળશે? તમને ઓવરઓલ સેમ દિવસ, આખો દિવસ સરખો, દિવસ અને રાતની લેન્થ સરખી જોવા મળશે. બરાબર, પણ જેમ જેમ અલગ અલગ પોઝિશન્સ આવશે, આપણે નોર્ધન હેમિસ્ફિયરની કન્ટેક્સમાં વાત કરવી હોય તો અહીંયાથી આપણને આપણો ઉનાળોની વળી સિસ્ટમ ચાલુ થતી જોવા મળશે. જો હવે આની મુવમેન્ટ આ વખતે જોતા જાઓ. બરાબર, એપ્રિલ, મે, જૂન, જુલાઈ. બરાબર, આ ટાઈમે જુલાઈની, જૂનની આજુબાજુ તમારો જે સન છે અને નોર્ધન હેમિસ્ફિયર છે એ મેક્સિમમ એક્સપોઝ થઈ જશે ટુવર્ડ્સ ધી સન, અને એટલા માટે મેક્સિમમ હીટ પ્રોડ્યુસ થશે. નાવ આગળ જઈને આપણે કોન્સેપ્ટ સમજીશું કે જ્યારે સનની મેક્સિમમ હીટ કોઈ પણ પોર્શન પર પડે ને તો ત્યાં જે વોટર બોડીઝ હોય ને એ વોટર બોડીઝનું પાણી ઇવોપરેટ થાય, ગરમ થાય. અને જ્યાં જ્યાં સનની હીટ ડાયરેક્ટ પડે ત્યાં સરફેસની નજીકની જે આપણે હીટિંગનો કોન્સેપ્ટ બી સમજીશું કે જમીન કેવી રીતે ગરમ થાય, રાઈટ? ઓકે, ચલો અત્યારે જ સમજી લઈએ. રાઈટ, જમીનને ગરમ થવાની પેટર્ન અલગ હોય છે. સી હાઉ અર્થ ગેટ્સ હોટર. અર્થ એકચ્યુઅલી આ ફોર એક્ઝામ્પલ આ સુરત દ્વારા ટીક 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 આ આપણી મોટી અર્થ, એટલે આપણે નજીકથી જોઈએ છે એટલે, રાઈટ? સો સૂર્યની ગરમી જ્યાં પડશે ને એ પોર્શન, અગેન આપણે એટમોસ્ફિયરિક સ્ટ્રક્ચર ને બધાના રેફરન્સમાં સમજશું જ્યારે આપણે મોન્સૂનને સમજીશું ત્યારે. બટ એટલે એકવાર લોજિકલી સમજી લો કે આપણી પૃથ્વી પર જે ગરમી પ્રોડ્યુસ થાય છે ને એ સનને લીધે નહીં, પણ એનું જે રિફ્લેક્શન થાય છે ને, બરાબર, અર્થ દ્વારા,
એને લીધે હીટ પ્રોડ્યુસ થાય છે. હવે આપણને ખબર છે કે ભાઈ આપણે જે ગ્રીન હાઉસ ગેસીસ છે બરાબર, એ લાઇટને તો પાછી રિફ્લેક્ટ થવા દે, પણ જે એસેન્શિયલી હીટ છે, જે ઇન્ફ્રારેડ વેવ્સ છે, એને પાસ નહીં થવા દે, અને એને લીધે એ હીટ છે ટ્રેપ થઈ જશે. ચાલો, દેટ ઇઝ વન થિંગ. અને એને લીધે પૃથ્વીનું એટમોસ્ફિયર ગરમ રહે છે, હુંફાળું રહે છે, જેથી આપણે જીવી શકીએ છીએ. અધરવાઇઝ દિવસ અને રાતમાં એક્સ્ટ્રીમ ટેમ્પરેચર વેરિએશન્સ આવે and no life will be possible. So greenhouse gases in a way is life giving. ચાલો થોડું આગળ જઈએ. હવે ગરમી છે ને, જે રિફ્લેક્શન થાય ને એનાથી વધારે આવે. સો હંમેશા યાદ રાખો, જેટલા સપાટીની નજીક હો ને એટલી ગરમી વધારે લાગે, બરાબર. અને નોર્મલ લેપ્સ રેટ પ્રમાણે જેમ જેમ તમે સરફેસ થી ઉપર જશો, હાઈટ પર જશો, આપણા હિલ સ્ટેશન્સ પર જશો કે પ્લેનમાં હાઈટ પર ઉડશો, તો તમને ટેમ્પરેચરમાં ડ્રોપિંગ જોવા મળશે, ટેમ્પરેચર ઘટશે. ઠીક છે. સો મોરલેસ મોટી મોટી વસ્તુ તમે એટલી સમજો તો થાય શું કે જ્યારે જ્યારે કોઈ પણ સપાટી છે એ સનની સામે ડાયરેક્ટ એક્સપોઝ થાય, સનની સામે ડાયરેક્ટ આવે, તો ત્યાં બહુ બધી હીટ પ્રોડ્યુસ થાય, હવા ગરમ થાય. ગરમ હવા કેવી હોય? હલકી બને અને ઉપર જાય. ગરમ હવા હલકી બને અને ઉપર જાય. અને અહીંયા એક લો પ્રેશર એટલે કે લઘુ દબાણની કન્ડિશન્સ, પરિસ્થિતિઓ ઊભી થશે. ઓલવેઝ રિમેમ્બર, જ્યાં જે લઘુ દબાણ હશે ત્યાં ત્યાં આજુબાજુના એરિયામાંથી એટલે કે આજુબાજુના અક્ષાંશ રેખાંશ વૃત્તો પરથી શું થશે? આપણી બાજુ હવા ધસી આવશે, અને આપણે જો એ હવામાં ભેજ હોય તો આપણને વરસાદની અનુભૂતિ થશે. અને એવી રીતે આપણે જ્યારે કહીએ કે ભાઈ ચોમાસું આવ્યું, તો ચોમાસામાં આપણે તમે જુઓ તો વી આર ઇન્ટુ ધીઝ પોર્શન્સ કે જ્યાં આપણે મેક્સિમમ હીટ મળી, ત્યાં મેક્સિમમ આપણે જનરેટ થઈ લોઅર હોટસ્પોટ, બરાબર. લો પ્રેશરનું પોઝિશન્સ બની, લો પ્રેશર બેલ્ટ્સ બન્યા, અને એને લીધે ઓવરઓલ હીટ જનરેટ થઈ, આજુબાજુથી આવ્યું, અને તમને મોન્સૂન જોવા મળશે. આઈ નો ધીસ થિંગ્સ આર વેરી ઇઝી એન્ડ યેટ અમુક શબ્દો તમને અઘરા પડશે, બટ મોર ઓર લેસ વિલ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ગ્રેજ્યુઅલી. રાઈટ, આપણો ફોકસ કોન્સેપ્ટ્સને સમજવામાં હશે, બરાબર. તો આજે આપણે ખાલી એટલે સુધી રાખીએ છીએ, બરાબર. ફરી એકવાર જસ્ટ રિકોલ કરી લઈએ. આપણે બહુ બેઝિક સમજ્યા, બિગ બેંગ થી ચાલુ કર્યું, આપણું પૃથ્વીનું લોકેશન યુનિવર્સમાં સમજ્યા, સોલર સિસ્ટમમાં સમજ્યા, અને અલ્ટિમેટલી આપણે પૃથ્વીને ટિલ્ટ કરી એને સૂર્યની આજુબાજુ ફેરવી, થોડા બેઝિક એકાદ બે કોન્સેપ્ટ જોયા, અને ઋતુઓની વિભાવના, બરાબર. નિબંધ નથી લખવાનો, but the concept of seasons we have just touched, we have just briefed. This is just basic like GK, right? But more or less in some sort of interactive way કે જેથી તમને મજા આવે, રાઈટ. તમને આટલી જ ઇઝીલી આપણે બધા જ કોન્સેપ્ટ સમજી લઈશું, whether it's a Coriolis force or anything, and you will not even realize કે આટલા કોમ્પ્લેક્સ કોન્સેપ્ટ આપણા પૂરા થઈ ગયા. ઠીક છે. So my purpose is make geography easy, enjoyable, learnable, and તમને એવું લાગે કે આટલા ઇઝીમાં તો કશું એવું નથી કે જે અમને નહોતું આવડતું, but in the period of time you will realize, oh, I can answer any question which is being asked in GPSC or UPSC mains, and we will be focusing on that core idea. ઠીક છે. સો આઈ હોપ કે આ સેશન તમને મજા આવી હોય, અને તમારા રિસ્પોન્સ આપજો કોમેન્ટ્સમાં, રાઈટ, કે જેથી મને ખબર પડે કે ડુ યુ વોન્ટ ટુ હેવ ધીસ સિરીઝ ઓન ગોઈંગ. આ સિરીઝને ચાલુ રાખવી છે કે યુ આર હેવિંગ ઓલરેડી ધી ઓલ નોલેજ એન્ડ સિરીઝ વિથ યુ, સો યુ ડોન્ટ નીડ ઇટ, રાઈટ. તમારા પ્રતિભાવો આપજો તો જેથી મને ખબર પડે કે આપણે આ ઇનિશિયેટિવને આગળ ધપાઈએ કે કેમ. ઓકે. So hopefully you have liked and enjoyed the session. So keep learning, keep enjoying. Bye bye. Take care.